નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ 12 ઇંગ્લિશની ટેક્સ્ટબુકમાંથી યુનિટ 1 ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, બોર્ડની એક્ઝામમાં જે પૂછાય એ તમામ વસ્તુ છે ટ્રુ ફોલ્સ, મિનિંગ, પેરેગ્રાફ ઉપરના ક્વેશ્ચન આન્સર, બરાબર, અને જે પેરેગ્રાફ એક આખો ટેક્સ્ચ્યુઅલ પેરેગ્રાફ પૂછ્યા છે એ ચારે વસ્તુ આ યુનિટની અંદર આપણે જોવાના છીએ. અને શોર્ટ નોટ છે એ તમે જાતે જોઈ લેજો કે લવ ઇઝ અ પાવરફુલ ફોર્સ. એ શોર્ટ નોટ એક તમારે જાતે કરવી પડશે, બાકી બધું મોટાભાગનું અહીંયા આપી દેવામાં આવેલ છે. તો જો સૌપ્રથમ આપણે ટ્રુ ફોલ્સ જોઈએ છીએ કે ટ્રુ ફોલ્સની અંદર જો ટ્રુ હોય તો સેન્ટેન્સ એઝ ઇટ ઇઝ ટેક્સ્ટબુકનું હોય અથવા તો સમાનાર્થી શબ્દ આપ્યો હોય, અને ફોલ્સની અંદર ખાસ કરીને હકાર હોય તો નકાર કરી નાખે અથવા નકાર હોય તો હકાર કરી નાખે. ક્યારેક ક્યારેક એક વર્ડનો ઓપોઝિટ એટલે વિરોધી શબ્દ મૂકી દે એટલે ફોલ્સ થઈ જતો હોય છે. તો સૌપ્રથમ છે ટ્રુ ફોલ્સ. કસ્ટમર ઇઝ નોટ વેરી ટેકનિકલ, તો સ્ટેટમેન્ટ ટ્રુ છે. તમારે આખું સ્પેલિંગ લખવો પડશે ટ્રુ ઓર ફોલ્સનો. અહીંયા આપણે ખાલી નિશાની કરીએ છીએ એવી નિશાની અથવા તો ટ્રુ ફોલ્સ ટી કે એફ ખાલી લખશો તો નહીં ચાલે, આખું સ્પેલિંગ જોઈને લખવાનો. ધ ફર્સ્ટ સ્ટેપ ટુ ઇન્સ્ટોલ લવ ઇઝ ટુ ઓપન યોર હાર્ટ, તો એ ટ્રુ છે. નંબર 3 છે લવ મે રિમેન ઇન ટેમ્પરરી મેમરી, તો એ ફોલ્સ છે. શું કામ ફોલ્સ છે? તો એ ટેમ્પરરીની જગ્યાએ પરમેનન્ટ આવે. નંબર 4 છે લવ વિલ ઓટોમેટિકલી ઇરેઝ નેગેટિવ પ્રોગ્રામ્સ, તો એ ટ્રુ છે. નંબર 5 છે કસ્ટમર નીડ્સ ટુ બિગિન કનેક્ટિંગ ટુ અધર હાર્ટ્સ ઇન ઓર્ડર ટુ ગેટ અપગ્રેડ્સ, બરાબર છે. કસ્ટમરને અપગ્રેડ કરવા માટે બીજાના હૃદય સાથે જોડાવાની જરૂર છે. લવ ઇઝ નોટ ફ્રીવેર, એ ફોલ્સ છે. નોટ ન હોય ને તો સાચો આવે. નંબર 7 છે લવ યોર મશીન બિફોર ઇટ કેન લવ અધર્સ, એ ટ્રુ છે. નંબર 8 છે ધ સિસ્ટમ વિલ ઓવરરાઇટ એની કોન્ફ્લિક્ટિંગ ફાઇલ, એ ટ્રુ છે. નંબર 9 છે ધ સિસ્ટમ વિલ રિમૂવ ફોલ્ટી ફાઇલ્સ એન્ડ પ્રોગ્રામ્સ, બરાબર છે. ફોલ્ટી ફાઇલ હશે એને રિમૂવ કરી દેશે સિસ્ટમ. નંબર 10 છે કાંચનજંગા ઇઝ કોલ્ડ ધ ક્વીન ઓફ ધ હિમાલયાઝ, બરાબર છે. કાંચનજંગા છે હિમાલયની રાણી કહેવાય છે. હવે મિનિંગની અંદર જો ડિસરપ્ટ એટલે ખલેલ પહોંચાડવી, એને કહેવાય ઇન્ટરપ્ટ. ગ્રેજ્યુઅલી એટલે ધીમેથી, એને કહેવાય સ્લોલી. ઇન્વોક એટલે અરજ કરવી, રિક્વેસ્ટ કરવી, એને કહેવાય અપીલ. મોડ્યુલ એટલે વિભાગ થાય, સેક્શન. કોમ્પ્લિકેટેડ એટલે જટિલ થાય, કોમ્પ્લેક્સ. ક્લેડ એટલે ઘેરાયેલું, છવાયેલું, કવર્ડ. ઇટરનલ એટલે કાયમી થાય, પરમેનન્ટ. હોરી એટલે પ્રાચીન એટલે જૂનું, ઓલ્ડ થાય. રીલ એટલે ઝરણું થાય તો સ્ટ્રીમ. થ્રિલ એટલે રોમાંચ થાય તો ડિલાઇટ એટલે ખુશી. હવે ફિલ ઇન ધ બ્લેન્ક્સમાં જો કે આ પેરેગ્રાફ ટેક્સ્ટમાંથી જેમ છે એઝ ઇટ ઇઝ બેઠો પૂછવાનો છે, અને અહીંયા તમને આન્સર સાથે હું કરાવજો. લવ વિલ ઓટોમેટિકલી ઇરેઝ પાસ્ટ હાર્ડ એક્ઝેમ્પશન ફ્રોમ યોર કરંટ ઓપરેટિંગ સિસ્ટમ. It may remain in your permanent memory, but it will no longer disturb other programs. Love will eventually overwrite low esteem.exemption with a module of its own called high esteem.exemption. Paragraph 2 છે The system will overwrite any conflicting file and begin patching any faulty programs. બરાબર. Next say also you need to delete self-critic.exemption from all directories and then empty your recycle bin afterwards to make sure it is completely gone and never comes back. હવે તમારે ક્વેશ્ચન આન્સર આવશે ટેક્સ્ટબુકમાંથી જોઈને લખવાના. પેરેગ્રાફ મેં સ્ટાર્ટિંગના વર્ડ્સ આપેલા હોય છે અને એન્ડિંગના વર્ડ્સ આપેલા હોય છે, તો એની ઉપરથી પેરેગ્રાફ જોઈને જાતે લખવાના. ક્વેશ્ચન આન્સર જોઈને જાતે લખવાના છે, અને આઈએમપી ક્વેશ્ચન છે, તો આ તમારે જાતે એક્સરસાઇઝ કરવાની આવશે, બરાબર છે. ટેક્સ્ટબુકમાંથી જોઈને લખજો. પેરેગ્રાફના આખા નથી આપ્યા, પણ અમુક વર્ડ્સ આપેલા છે સ્ટાર્ટિંગના અને એન્ડિંગના, તો એ પ્રમાણે તમે જાતે સોલ્વ કરજો. ઓકે મિત્રો, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ.